દોસ્તો આગળ વધીએ પહેલાં સબસ્ક્રાઇબ બટન જરૂરથી દબાવો અને હા બેલ બટન પણ દબાવો જેથી દરેક વિડીયો જલ્દી મળી શકે. સરળ આવર્ત ગતિ માટે કેટલાક આલેખો જોઈએ. આલેખો સ્થાનાંતર વિરુદ્ધ સમય, વેગ વિરુદ્ધ સમય અને પ્રવેગ વિરુદ્ધ સમય. ખ્યાલ આવે છે ને? કોના સ્થાનાંતર વિરુદ્ધ સમય આલેખ, વેગ વિરુદ્ધ સમય આલેખ અને પ્રવેગ વિરુદ્ધ સમયનો આલેખ. મેં અહીંયા 3 આલેખ માટે બેઝ બનાવી દીધેલો છે, પણ પહેલા સૂત્ર સમજી લઈએ. કારણ કે સરળ આવર્ત ગતિ કરીએ ત્યારે એ ગતિ આવર્તી ગતિ છે. આપણે વારંવાર સાબિત કર્યું છે ને, કારણ કે મેઇન પોઈન્ટ તરફ એનું બળ લાગે છે અને પુનરાવર્તિત ગતિ છે સમય નિશ્ચિત સમયના અર્થે. પરંતુ શું આ ગતિનો ગ્રાફ થિયોરિટિકલી આપણે મેળવી શકાય? મતલબ થિયરી મુજબ તમે મેળવી શકો ગ્રાફ, અને ગ્રાફ ઉપરથી એની પ્રકૃતિ નક્કી થાય છે. આપણે જાણીએ છીએ કે આવર્તી વિધેય હોય તો કેવા પ્રકારનું હોય? સાઇન કે કોસ પ્રકારનું હોય. યાદ છે ને? આવર્તી વિધેય આપણે ભણી ગયા છીએ. આઈ કાર્ડમાં તમે જોઈ શકો છો આવર્તી વિધેય વિશે. તો આવર્તી વિધેય એટલે સાઇન કે કોસ પ્રકારનું હોય. તો સાઇન કે કોસ પ્રકારનું વિધેય હોય એટલે મેક્સિમમ અને મિનિમમ એની લિમિટ હોય, જેને આપણે કંપી સ્તર કહીશું. અને મેક્સિમમ અને મિનિમમની લિમિટની વચ્ચે એ પુનરાવર્તિત થતું હોય અને એનો ગ્રાફ સાઇનોસાઇડલ હોય. જાણો છો ને? જો કોસ નો ગ્રાફ હશે તો સ્ટાર્ટિંગ ક્યાંથી થશે? મહત્તમથી, અને હશે તો સાઇન જેવો જ. અને સાઇન નો ગ્રાફ હશે તો ઉગમ બિંદુથી શરૂઆત થશે. મેથેમેટિક્સ વાળાને વધારે ખ્યાલ હશે આ વિશે. તો આપણે પહેલા ત્રણેયના સૂત્રો મેળવી લઈએ. તો સરળ આવર્ત ગતિ માટે પહેલું સૂત્ર મેળવીએ. સ્થાનાંતરનું સૂત્ર આપણે મેળવી તે જ લઈ લઈએ. કયું છે? xt = a cos omega t plus phi, અથવા તો અહીં phi બરાબર 0 લઈશું, કારણ કે આલેખમાં phi ને આપણે દર્શાવવું યોગ્ય નહીં રહે. ઓકે, એટલે શરૂઆતની કળા. તો xt = શું થશે? a cos omega t. This is formula for displacement. આપણે ત્રણ ફોર્મ્યુલા વારાફરતી લખી લઈએ. હવે કોનું સૂત્ર લઈશું? વેગનું સૂત્ર. વેગ માટે આપણે જાણીએ છીએ vt = -a * omega sin of omega t plus phi. બધે એટલું ધ્યાન રાખીશું કે a શું છે? કંપવિસ્તાર છે. ઓમેગા શું છે? કોણીય આવૃત્તિ છે. અને t શું છે? તત્કાલીન સમય. અને પ્રવેગનું સૂત્ર પણ લઈ લઈએ સાથે સાથે. તો પ્રવેગનું સૂત્ર શું લઈશું? at = -a omega square cos of omega t plus phi. યાદ છે ને? આના અંગે પણ એક સમીકરણ બને છે પ્રવેગ પરથી, જે અગત્યનું છે. અને તમારા નીટ અને જેઈ માં જે એક્ઝામ્પલ્સ આવે છે એ આના આધારિત સોલ્વ કરી શકાશે. આપણે જો પ્રશ્નના અંતે જગ્યા હશે તો મેળવી લઈશું. આપણે આલેખ દોરવાનો છે. તો આલેખ દોરવા માટે પહેલો જ આલેખ સ્થાનાંતર વિરુદ્ધ સમયનો આલેખ, મતલબ vt વર્સિસ ટાઈમનો આલેખ. આપણે આલેખ દોરવો હોય તો આપણને ખબર છે
આપણી પાસે રીડિંગ હોવા જરૂરી છે. ઓકે, તો રીડિંગ હોવા જરૂરી છે. પહેલા એક ટાઈમના સંદર્ભમાં લઈએ. તો ટાઈમના સંદર્ભમાં લેવું છે તો એના માટે એક સરળ આવર્ત દોલકની કલ્પના કરીએ. ધારો કે એક સરળ આવર્ત દોલક છે અહીંયા. સરળ આવર્ત દોલક છે. બહુ લાંબુ છે એટલે રેખીય પથ પર જ એનું ગતિ કરે છે એવું સમજી લઈશું. તો અહીંયા આવે છે અને અહીંયા આવે છે. જાણો છો ને? હવે જ્યારે એ દોલન કરશે, બહુ લાંબુ છે એટલે એનો આ જે પાર્શિયલી પાથ છે ને એ ગોળાકારનો થોડોક ભાગ છે, બહુ ઓછો કંપ વિસ્તાર છે. એટલે તો અહીંયા સમજીશું કે જો t = 0 ટાઈમે સ્ટાર્ટ કરે તો અહીંયા પહોંચતા કેટલો સમય થાય? t/4. ફરી પાછો અહીંયા આવે તો સમય કેટલો થાય? t/2. અહીંયા આવશે 3t/4 અને ફરી અહીંયા આવશે તો કેટલો સમય થશે? t. ઓકે, મતલબ અહીંયાથી આટલું એક દોલન પૂર્ણ કરતા લાગતો સમય. અહીંયાથી સ્ટાર્ટ કરીએ t/4, t/2, 3t/4 અને t. ખ્યાલ આવે છે ને? એક દોલન પૂર્ણ કરતા લાગતો સમય. આપણે આના વિશે ઓલરેડી જોઈ ગયા છીએ. આવર્તી વિધેય છે ને, આવર્ત ગતિ. આવર્ત ગતિમાં મેં આની અલગ અલગ સંભાવનાઓ સમજાવેલી છે. તો અહીંયાથી આ દોલન થશે. આ દોલન આમ જઈને આમ આવશે. એ દરમિયાન t સમય હોય તો એનો ચોથો ભાગ, એનો અડધો ભાગ, આ એનો 3/4 ભાગ અને ફરી પાછો પૂરો ભાગ t નો. ઓકે, તો સમય આપણે કેવો લઈશું? તો પહેલો લઈશું t/4, પછી t/2, પછી 3t/4 and that last t સમય લઈશું. ઓકે, હવે આ રીડિંગ લેતી વખતે કોષ્ટક બનાવવું પડશે. આપણે કોષ્ટક બનાવી દઈએ. તો કોષ્ટક બનાવતી વખતે આ t સમય અહીંયા પહેલું રીડિંગ શું હશે? t = 0, પછી t/4. આ કયું છે? સ્મોલ t છે સમય. તો સમયની વેલ્યુ આપણે આ લઈએ છીએ કારણ કે આ બધા સમય છે. આ જગ્યાએ 0 છે ટાઈમ. ઓકે, તો આપણે હવે કોષ્ટક બનાવીએ. કોષ્ટકમાં એના રીડિંગ લઈએ. તો રીડિંગ કેવા લઈશું? પહેલું t, પછી બીજું રીડિંગ ઓમેગા t અને ત્રીજું રીડિંગ vt, જેને આપણે શું લખીશું? સોરી, xt, જેને આપણે શું લખીશું? a cos ઓમેગા t. એક વખત આને ડિટેલમાં લખીશું, પછી બે વખત બેમાં આનો ઉપયોગ કરી લઈશું. ચલો, તો આ રીડિંગ લઈ લઈએ આપણે. t ના લખી લઈએ કે 0, t/4, t/2, 3t/4 અને t. ચલો, ઓમેગા t. તો આ t ની વેલ્યુ 0 લઈએ. ઓમેગા ને આપણે શું લખીએ છીએ? 2π/t × 0. તો જવાબ શું આવશે? 0. જાણો છો ને ઓમેગા ને આપણે શું લખીએ છીએ? ઓમેગા = શું લખીશું? 2π/t. આપણે ઓલરેડી સાબિત કરી ચૂક્યા છીએ. આ ઓમેગા ની જગ્યાએ 2π/t * આ t ની જગ્યાએ t/4. તો કેટલા થશે? t કેન્સલ, 2 અહીંયા આવશે એટલે કેટલા થશે? આ બધામાં ઉપયોગ કરીશું આનો. બરાબર, એક વખત આપણે મૂકીએ છીએ. પછી t/2, 2π/t × t/2. 2 કેન્સલ, t કેન્સલ. તો જવાબ શું આવશે? પાય આવશે. and 2π/t × 3π/4. sorry, 3t/4. t કેન્સલ, 2 2 જા એટલે શું થશે? 3π/2 એટલે .5. ઓકે, અને અહીંયા
2 pi by t into t is equals to 2 pi. અહીંયા જો a cos 0 cos 0 ની કિંમત કેટલી થશે 1 તો શું થશે પ્લસ a cos pi by 2 cos pi by 2 કેમ pi by 2 કારણ કે ઓમેગા t ની કિંમત કેટલી લીધી pi by 2 તો a cos pi by 2 0 a cos pi ની કિંમત તો minus a a cos 3 pi by 2 that will be 0 and a cos 2 pi that will be 1 means a. ઓકે તો ચલો અહીંયા હવે આપણે બિંદુ મેળવીએ પહેલું t બરાબર 0 સમય પ્લસ a તો આપણે અહીંયા બે લિમિટ મૂકી દઈએ અહીંયા અને અહીંયા આને શું મૂકીશું પ્લસ a અને આને શું લઈશું માઇનસ a. ઓકે તો a બરાબર પહેલા t બરાબર 0 સમય પ્લસ a તો આ પહેલું બિંદુ ક્યાં લઈશું અહીંયા લઈશું પછી બીજું t/4 સમય 0 તો t/4 સમય 0 વાસ્તવમાં t/4 ને આપણે કેટલો ગણીશું pi/2 દેખાય છે ને પછી pi 3 pi/4 અને 2 pi. હવે t/2 સમય કેટલો છે માઇનસ a this time માઇનસ a 3t/4 સમય 0 and t સમય કેટલો થાય છે a. ઓકે તો ગ્રાફ કેવો બનશે આ પ્રકારે ખ્યાલ આવે છે તો ગ્રાફ કોના વિરુદ્ધ કોનો છે સ્થાનાંતર વિરુદ્ધ સમય ને એ સમયના t ફોર્મેટ ને આપણે પાઈ ના ફોર્મેટમાં લીધું છે આ t ફોર્મેટ ને સામા લીધું છે ઓમેગા t એટલે પાઈ ફોર્મેટમાં લીધું છે ઓકે આ જરૂરી છે સમજવું કારણ કે એક વખત તમારે જ્યારે બુકમાં ડાયરેક્ટ જ ગ્રાફ આપેલો છે પણ આ ગ્રાફ ડાયરેક્ટ નથી એની કંઈક વેલ્યુ છે ચલો તો હવે આપણે અહીંયા આગળ બીજો ગ્રાફ દોરીએ બીજો ટેબલ દોરીએ ફરીથી અહીંયા લખીશું વેગ વિરુદ્ધ સમયનો આલેખ मतलब vt वर्सेस t એના અવલોકનો લઈએ પહેલા શું લખીશું t પછી શું લખીશું ઓમેગા t અને પછી શું લખીશું vt is equals to minus a omega sin omega t અહીં phi બરાબર 0 લેતા vt is equals to minus a omega cos of omega t બધે કળા હંમેશા 0 જ લઈશું ચલો તો આ પણ દર્શાવી દઈએ ફરીથી 0 t/4 t/2 3t/4 t ચલો ઓમેગા t ની હવે ડાયરેક્ટ વેલ્યુ આજ લઈશું 0 pi/2 pi 3 pi/2 2 pi એક વખત આપણે કરી લીધું છે એટલે હવે અહીંયા આગળ રૂપાંતર કરવાની જરૂર નહીં ખ્યાલ આવી ગયો તમને તો આપણે કેટલા લઈશું 0 pi/2 pi 3 pi/2 અને 2 pi ઓકે minus a omega
sin 0 that will be 0 થશે minus a omega sin pi by 2 sin pi by 2 ની કિંમત 1 થશે ને 1 થશે તો કેટલો થશે minus a omega થશે ને કારણ કે આની કિંમત 1 થાય તો minus a omega પછી minus a omega sin pi ની કિંમત of course 0 તો શું થશે 0 અને minus a omega sin 3 pi by 2 sin 3 pi by 2 minus 1 into minus a omega that will be plus a omega and sin 2 pi zero ઓકે તો આપણે એક આ રીડિંગ છે અને એક આ રીડિંગ છે એને આપણે વેગ વિરુદ્ધ સમયના ગ્રાફ પર દર્શાવી લઈએ તો ચલો વેગ વિરુદ્ધ સમયનો ગ્રાફ તો અહીંયા તમે પોતે જુઓ મેક્સિમમ વેલ્યુ પ્લસ a ઓમેગા છે અને મિનિમમ વેલ્યુ માઇનસ a ઓમેગા છે બંને તરફ મેક્સિમમ અને વચ્ચે છે 0 તો આપણે આને લઈ લઈએ અને અલગ કલરમાં લઈશું મેક્સિમમ વેલ્યુ પ્લસ a ઓમેગા મિનિમમ વેલ્યુ માઇનસ a ઓમેગા ચલો અહીંયા આપણે જાણીએ છીએ કઈ કઈ વેલ્યુ લખીશું pi by 2 pi 3 pi by 2 2 pi ઓકે તો જોઈ લઈએ sin 0 માટે મતલબ minus a omega sin 0 આ વેલ્યુ જોશો તમે t બરાબર 0 તો vt ની વેલ્યુ કેટલું આવે છે 0 t બરાબર t by 4 તો vt ની વેલ્યુ minus a omega t બરાબર t by 2 તો vt ની વેલ્યુ 0 તો આને અનુરૂપ આ મૂલ્ય મૂકી દઈએ ને આ મૂલ્યો કયા છે આ જ મૂલ્યો છે તો ચલો sin 0 માટે કેટલી વેલ્યુ હતી 0 તો અહીંયાથી સ્ટાર્ટ થશે ઇનિશિયલ પોઈન્ટ આ રહેવા લઈશું પછી t by 4 માટે મતલબ કે pi by 2 માટે કેટલું આવશે minus a omega that will be here નીચે આવશે ને અને પછી આવશે ફરી 0 અહીંયા આવશે પછી આવે છે પ્લસ a omega તો આ વેલ્યુ અહીંયા આવશે અને પછી આવે છે 2 pi તો આ વેલ્યુ ક્યાં આવશે અહીંયા આવશે ઓકે તો ગ્રાફ કેવો થશે તો આ પ્રમાણે ગ્રાફ થશે આ પ્રમાણે ગ્રાફ થશે સ્ટાર્ટિંગ 0 થી થશે પણ નીચે જશે અને ફરી ઉપર જશે ઓકે હવે કયો ગ્રાફ લઈએ પ્રવેગ વિરુદ્ધ સમયનો ચલો પ્રવેગ વિરુદ્ધ સમયના અવલોકનો લઈ લઈએ પહેલા phi બરાબર 0 માટે at is equals to minus a omega square cos of omega t plus phi કોનો પ્રવેગ વિરુદ્ધ સમયનો આલેખ તો at versus t આના અવલોકનો લઈ લઈએ ચલો પહેલો કયો અવલોકન લઈશું t બીજું કયું લઈશું ઓમેગા t અને ત્રીજું કયું લઈશું minus a omega square cos of omega t plus pi ને ફક્ત શું આવશે omega t ઓકે રીડિંગ એના એજ 0 t by
4 t/2 3t/4 અને t. Similarly 0 pi/2 pi 3pi/2 2pi. હવે માઇનસ a ઓમેગા સ્ક્વેર cos ઓફ 0 તો શું થશે? માઇનસ a ઓમેગા સ્ક્વેર cos 0 ની કિંમત કેટલી થશે? 1 થશે. માઇનસ a omega square cos of pi/2 that will be 0. Okay, minus a omega square cos of pi that will be minus 1 into minus plus a omega square minus a omega square cos of 3pi/2 કેટલું થશે? 0 અને minus a omega square cos of 2pi that will be કેટલું થશે? 1. તો શું થશે? minus a omega square. ઓકે, તો આ આલેખને આપણે કઈ રીતે દર્શાવીએ? તો મૂલ્યોને તમે ધ્યાન રાખશો. 0 માટે શું લખીશું? minus a omega square. t/4 માટે શું લખીશું? એટલે pi/2 માટે 0 plus a omega square 0 minus a omega square. તો આપણે અહીંયા આગળ જે કંપ વિસ્તાર બનાવવાનો છે, મતલબ એમ્પ્લિટ્યુડ, એ કેટલો હશે? આ પ્લસ a omega square થી minus a omega square. તો t બરાબર 0 માટે શું આવશે? minus a omega square that will be here. પછી t/4 માટે શું આવશે? મતલબ અહીંયા જે pi/2 છે બધા વેલ્યુ લખી દઈએ. pi/2 pi 3pi/2 અને અહીંયા લખીશું 2pi. ઓકે, તો ચલો pi/2 માટે વેલ્યુ કેટલી છે? 0. 0 એટલે વેલ્યુ ક્યાં આવશે? અહીંયા આગળ. પછી પાઈ માટે પ્લસ a omega square that will be in this line. પછી ફરી પાછું 0 અને ફરી પાછું આ પ્રમાણે minus a omega square. ઓકે, તો ગ્રાફ કેવો આવશે? આ પ્રકારે ગ્રાફ આવશે. તો આ બંને ગ્રાફના નામ લખી દઈએ. આ કોના વિરુદ્ધ કોનો હતો? વેગ વિરુદ્ધ સમય. આ પ્રવેગ વિરુદ્ધ સમયનો આલેખ. તો તમે જોયું હશે કે ત્રણેય કિસ્સામાં કંપ વિસ્તાર જુદા જુદા છે. અહીંયા પ્લસ એ લીધું, અહીંયા પ્લસ એ ઓમેગા, ને અહીંયા માઇનસ એ ઓમેગા સ્ક્વેર લીધું. કારણ કે આપણે જ્યારે ફોર્મ્યુલા છે તો અહીંયા એ છે, એ ઓમેગા છે અને એ ઓમેગા સ્ક્વેર છે. ઓકે, બીજી વાત, સિમ્પલ ત્રિકોણમિતીય ગુણધર્મોનો ઉપયોગ કરે છે. કોઈ વસ્તુ એવી નથી કે જે ખબર ના પડે. ખ્યાલ આવી ગયો તમને? કારણ કે આ આલેખને તમે ડાયરેક્ટ ના દર્શાવી શકો, તમે થોડો એક્સપ્લેન કરો. હા, એક્ઝામમાં કદાચ તમે આ ફોર્મ્યુલા ન લખો, આના પછી આર્ય ડાયરેક્ટ લખો ચાલે. પછી આ તો મેં તમને સમજાવવા માટે લખ્યું છે કે તમને ખબર પડે જુઓ ત્યારે. બાકી ટેબ્યુલેશન કરો ત્યારે તમારે આ ફોર્મ્યુલાના એક વખત ઉપર લખ્યા પછી 0 તો 0, પછી pi/2 એ પ્રમાણે તમે આ સીધો ફોર્મ્યુલા લખો. આટલો ભાગ નહીં લખવાનો, એ જ રીતે મોટું જે સૂત્રવાળો ભાગ નહીં લખવાનો. મારે તો તમને સમજાવવા માટે બધું જ લખવું પડે એ માટે. બાકી તમારે આમાંથી થોડુંક પ્રિસિઝ કરી શકો. બટ જ્યારે તમને સ્થાનાંતર વિરુદ્ધ સમય, વેગ વિરુદ્ધ સમય અને પ્રવેગ વિરુદ્ધ સમયના આલેખ કે તો 100% આવું તમે ટેબલ દર્શાવીને સમજાવો તો પરીક્ષકને ખ્યાલ આવે કે વિદ્યાર્થી ખરેખર રિયલમાં સમજેલા છે. ઓકે, ધેટ્સ ઓલ અબાઉટ ધીસ.